ભારતની ભૂમિ દેવતાઓની ભૂમિ છે. હજારો વર્ષ પહેલાં ભગવાન રામે આ ધરતી પર અવતાર ધારણ કર્યો હતો. હિન્દુ સમાજ માટે રામ શબ્દ પર્યાપ્ત માનવામાં આવે છે. રામ શબ્દથી મોટો કોઈ શબ્દ નથી. અયોધ્યા ખાતે ભગવાન રામના મંદિરને લઈ અનેક અડચણો આવી પડી હતી. જો કે આખરે સત્યનો વિજય થયો હતો અને ભારત દેશની ઉચ્ચ અદાલતે રામ મંદિરના તરફેણમાં ચુકાદો આપતા આખા ભારત દેશમાં દિવાળીની જેમ ઉત્સવ ઉજવાયો હતો. ભારત દેશ સહિત વિશ્વમાં રહેતા પરિવારો રામ મંદિરના નિર્માણ માટે સહયોગ કરી પોતાનું યોગદાન આપી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આજે રામ મંદિરના નિર્માણને લઈ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓએ નિધિ એકત્રિત કરવા માટે અભિયાન ઉપાડ્યું છે. આગામી 15 જાન્યુઆરીથી 17 ફેબ્રુઆરી સુધી ધાનેરા શહેર તેમજ તાલુકાના તમામ ગામો સુધી સંઘના કાર્યકર્તાઓ પહોંચી રામનાથને ગુંજતું કરશે. ધાનેરા શહેરમાં કુલ 67 સોસાયટી તેમજ ધાનેરા તાલુકાના 65 ગામોમાં આગામી 1 માસ સુધી રામ મંદિર માટે નિધિ સંપર્ણ અભિયાન ચાલશે. આજે વર્ષો પહેલાં પોતાના જીવને જોખમમાં મૂકી રામ જન્મભૂમિ ખાતે ગયેલા કાર સેવકોનું આજે આદર સાથે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં 15 જેટલા કાર સેવકોને તેમના પરિવારના સભ્યોનું સન્માન કરતા કાર સેવકોએ પણ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘચાલક ખેમચંદભાઈ પટેલ, ડૉક્ટર એમએસ અગ્રવાલ, શૈલેષભાઈ માળી સહિત ધાનેરા વિશ્વ હિન્દુ પરિષદ સાથે તમામ સમાજના આગેવાનો હાજર રહી રામનાદ સાથે નિધિ સહયોગના ચેક આપ્યા હતા. ધાનેરા ખાતે આજે અયોધ્યામાં જે શ્રીરામ ભગવાનનું ભવ્ય મંદિર બની રહ્યું છે એના હેતુસર આજે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે અને એની અંદર અલગ અલગ સમાજમાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓ, સ્વયંસેવકો, વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો, સમાજના વડીલો, અગ્રણીઓ અને સમાજમાંથી બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર સેવકોનું અધિકારીઓ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. અને આ અભિયાન દ્વારા ધાનેરા નગરની 67 ગટ એટલે સોસાયટીઓમાં અલગ અલગ સમિતિઓ પણ બની ગઈ છે અને એની અલગ અલગ એની સભાઓ પણ થવાની છે અને ધાનેરાના 65 તાલુકાઓમાં પણ આની સમિતિઓ બની ગઈ છે અને અલગ અલગ સમિતિઓ દ્વારા તારીખ 15 જાન્યુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી આ નિધિ સમર્પણ કાર્યક્રમ રહેવાનો છે અને દરેક હિન્દુના ઘરે આ સમર્પણ નિધિ લેવા માટે સમાજના લોકોને સ્વયંસેવકો દ્વારા કરવામાં આવશે. એટલે આ મંદિરની અંદર દરેક હિન્દુ પરિવારનો સહયોગ રહે, આ નિધિમાં રૂપિયા 10 થી કરી અને કરોડ સુધી દરેક હિન્દુ પરિવાર નિધિ સમર્પણ કરી શકશે અને આ મંદિરમાં દરેક હિન્દુ પરિવારે એની આહુતિ આપે અને આ નિર્માણમાં દરેક સહયોગ આપે અને બને તેટલો આનો સહયોગ આપે એવી